ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ખેડૂત સાધન સહાય યોજના વિશે। મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ખેતી માટેના જે સાધનો છે તેને ખરીદવા માટે ₹10,000 સુધીની સહાય છે તે મળવાપાત્ર છે। તો મિત્રો, આ યોજનામાં અત્યારે ઓનલાઈન અરજી ચાલુ છે કે જેમની છેલ્લી તારીખ છે 31/8/2020 સુધી આ યોજનામાં ઓનલાઈન અરજી ચાલુ રહેશે। તો મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણપણે આપણે ડિટેલમાં માહિતી મેળવશું। તે સિવાય આ યોજના હેઠળ કયા કયા સાધનો છે તે મળવાપાત્ર છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ યોજનાના નિયમો અને શરતો શું છે તે તમામ પ્રકારની માહિતી મેળવીશું। તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી તેમને શેર કરી દેજો। ચેનલમાં હજુ નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ। તો સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા તો લેપટોપ કે પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે અને ત્યાં તમારે સર્ચ બોક્સમાં આઈ ખેડૂત છે તે ટાઈપ કરવાનું રહેશે। જેવું મિત્રો તમે આઈ ખેડૂત ટાઈપ કરી અને તેને સર્ચ કરશો તો તમને આ મુજબની એક સ્ક્રીન ઓપન થતી જોવા મળશે કે જ્યાં સૌથી પહેલાં જ આપણા જે ગુજરાતનું આઈ ખેડૂત પોર્ટલ છે તેમની વેબસાઇટ અહીં તમને જોવા મળશે, iKheduત.gujarat.gov.in। તો મિત્રો, આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે। જેવું મિત્રો તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે જે આઈ ખેડૂતનું પોર્ટલ છે તે ઓપન થશે અને તમને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે કે જ્યાં મિત્રો તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે। હવે મિત્રો, અહીંયા તમામ જે વિભાગો છે, ખેતીવાડી વિભાગ છે, જમીન અને જળ સંરક્ષણ વિભાગ છે, પશુપાલન વિભાગ છે, બાગાયતી વિભાગ છે, મત્સ્યપાલન વિભાગ છે, તે સિવાય જે અન્ય યોજનાઓ છે તે તમામ યોજનાઓ અહીં તમને જોવા મળશે। તો મિત્રો, આપણે જે આજે વાત કરવાના છે તે ખેતીવાડીની યોજના છે। તો મિત્રો, અહીં સૌથી પહેલાં તમને જોવા મળશે ખેતીવાડીની યોજનાઓ। હવે મિત્રો, કુલ ખેતીવાડીની યોજનાઓ છે તે 46 છે। તેમાંથી અત્યારે હાલમાં વર્ષ 2020-21 માટે કુલ 5 યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે। તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીં જે વિગત માટે અહીં ક્લિક કરો તે આપેલ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે। તો જેવું મિત્રો ત્યાં તમે ક્લિક કરશો એટલે ફરીથી તમને આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થતી જોવા મળશે કે જ્યાં મિત્રો તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે। હવે મિત્રો, જેવું તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં યોજનાઓનું લિસ્ટ છે તે જોવા મળશે। તો મિત્રો, આપણે જે વાત કરવાના છે તે યોજના અહીં 5મા નંબરની છે કે સ્માર્ટ હેન્ડ ટૂલ્સ કિટ યોજના। તો મિત્રો, આ યોજના છે તે સીમાંત ખેડૂતો તથા જે ખેતમજૂરો માટે સ્માર્ટ હેન્ડ ટૂલ્સ કિટની યોજના છે। તો અહીં તેમના નિયમો અને શરતો આપેલ છે। તે સિવાય અહીં યોજનાની ડિટેલ આપેલ છે, અહીં તેમના નિયમો અને શરતો આપેલ છે। હવે મિત્રો, તો તેના નિયમો અને શરતો અને યોજનાના જે નિયમ છે તે આપણે જોઈએ તો મિત્રો, રાજ્યના ફક્ત સીમાંત ખેડૂતો અને ખેતમજૂરોને કુલ ખર્ચના 90% અથવા તો ₹10,000 જે બેમાંથી ઓછું હશે તે સહાય મળવાપાત્ર થશે આ યોજના હેઠળ। મિત્રો, શું છે તો કે અરજીમાં પસંદ કરેલા સાધનો અને તેની સંખ્યા છે તે અનુસાર ખરીદી કરવાની રહેશે। તો મિત્રો, સાધનોમાં કઈ કઈ વસ્તુ હશે તો અહીં તેમનું લિસ્ટ છે તે આપેલ છે। તો મિત્રો, જોઈએ સાધનોમાં તો કે પેલું તો સાયન્થ, તે સિવાય તો કે સીડ ડિબલર, તે સિવાય વહીલ હો એટલે કે સિંગલ વહીલ કીટ, તે સિવાય ઓટોમેટિક ઓરણી એટલે કે એક હારવાળી ઓટોમેટિક ઓરણી આવે છે તે સિવાય વહીલ બરો, તે સિવાય ફ્રૂટ કેચર એટલે કે વેડો, તે સિવાય ફ્રૂટ કટર, તે સિવાય સી કટર, વેજીટેબલ પ્લાન્ટ, તે સિવાય પેડી વીડર, તે સિવાય પેડી પેડલ, થ્રેશર, તે સિવાય કોયતા, તે સિવાય સુગર કેન બર્ડ કટર, તે સિવાય પ્રુંગ્રીન સો, તે સિવાય અનવિલ ટ્રી બ્રાન્ચ લૂપર, તે સિવાય એડજસ્ટેબલ ટ્રી લૂપર, તે સિવાય વહીલ ઓ એટલે કે ડબલ વહીલવાળું કીચ મિત્રો, તે સિવાય મેન્યુઅલ પેડી સીડર। તો મિત્રો, આટલા જે સાધનો છે તે સાધનોમાંથી તમારે કોઈ પણ સાધન ખરીદવા માટે આ યોજના હેઠળ તમને કાં તો 90% ખર્ચના 90% અથવા તો ₹10,000ની સહાય છે તે મળવાપાત્ર છે। હવે મિત્રો, આ યોજનાના શરતો શું છે તે આપણે જોઈએ તો મિત્રો, અરજદારશ્રીની પૂર્વ મંજૂરી મળ્યા બાદ જ ગુજરાત ખેત ઉદ્યોગ નિગમ લિમિટેડ ગાંધીનગરના માન્ય વિક્રેતા ASC પાસેથી તમારે ખરીદી કરવાની રહેશે સાધનની। અને રાજ્યનું વર્ષ 2020-21નું જે સંભવિત લક્ષ્યાંક છે તે અહીં તમે જોઈ શકો છો, 20,000 વ્યક્તિને આ યોજનાનો લાભ આપવામાં રાજ્યનો 2020-21 માટેનો લક્ષ્યાંક છે।
હવે મિત્રો આ યોજનાનો લાભ છે તે તમે આજીવન એક જ વખત લઈ શકો છો. એક વખત આ યોજનાનો લાભ મળ્યા પછી આ યોજનાનો લાભ છે તે તમને આજીવનમાં ફરીથી તમને મળવાપાત્ર રહેશે નહીં. હવે મિત્રો આ યોજના માટે લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે તારીખ 19/7/2020 લઈને છેલ્લી તારીખ છે 31/8/2020. તો મિત્રો હજી પણ સમય છે, તમે 31/8/2020 સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી દો. તો મિત્રો ઓનલાઈન અરજી કરવા માટે અહીં જે અરજી કરો લખેલ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો જેવું તમે ઓનલાઈન અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે ફરીથી નવા પેજમાં આ મુજબની સ્ક્રીન તમને ઓપન થશે કે જ્યાં અહીં અરજીની સૂચનાઓ આપેલ હશે અને અહીં અરજી કરવાના સ્ટેપ આપેલ હશે તે તમારે વાંચી લેવાના રહેશે. ત્યાર પછી જેવું તમે નીચે સ્ક્રોલ કરશો તો મિત્રો અહીં તમને જોવા મળશે કે તમે કયું જૂથ પસંદ કરેલ છે, કઈ યોજના પસંદ કરેલ છે તે તમને જોવા મળશે. તે સિવાય મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે તમે રજિસ્ટર અરજદાર છો કે નહીં. તો મિત્રો તમે જેવું ત્યાં સિલેક્ટ કરશો તો તમે અહીં આ અથવા ના તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે રજિસ્ટર અરજદાર હોય તો મિત્રો તમારે હા સિલેક્ટ કરવું પડશે. જો તમે રજિસ્ટર અરજદાર નથી તો તમારે ના સિલેક્ટ કરવું પડશે. હવે મિત્રો વાત કરીએ રજિસ્ટર અરજદાર શું છે. તો કે મિત્રો તમે જો આ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓલરેડી પહેલાંથી જ તમે રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો મિત્રો તમારે અહીં હા સિલેક્ટ કરવાનું રહેશે, નહીં તો તમારે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો મિત્રો રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમારી જે પર્સનલ ડિટેલ છે આગળ જે ફોર્મમાં આપણે ભરશું તમારી માહિતી તે મિત્રો તમારે દર યોજનામાં લાભ લેવા માટે દર યોજનામાં ફોર્મ ભરતી વખતે તમારે વાલી ખરીએ તે ડિટેલ આપવાની જરૂર નહીં રહે. માત્ર તમે રજિસ્ટ્રેશન કરાવતી વખતે જ જો તમે ડિટેલ આપી હશે તો મિત્રો અહીં આ સિલેક્ટ કરશો તો ઓટોમેટિક તમારી ડિટેલ છે તે લઈ લેશે. અને જો મિત્રો ના સિલેક્ટ કરશો તો તમે જ્યારે કોઈ પણ યોજનામાં ફોર્મ ભરશો તે દર વખતે તમારે તે ડિટેલ આપવાની રહેશે. તો મિત્રો અત્યારે આપણે ના સિલેક્ટ કરીને આગળ વધીએ. તો મિત્રો ના સિલેક્ટ કર્યા પછી અહીં આગળ વધવા અહીં ક્લિક કરો તે લખેલ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો જેવું તમે ત્યાં ક્લિક કરશો તો ફરીથી તમને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે કે જ્યાં અહીં આપણે નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો તે લખેલ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે તમને નીચે એક અરજી ફોર્મ આપવામાં આવશે. જેવું તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક નવી અરજી ફોર્મ તમને જોવા મળશે કે જ્યાં તમામ ડિટેલ છે તે તમારે આપવાની રહેશે. મિત્રો ખાસ ધ્યાન રાખજો અહીં જે નામની પાછળ રેડ કલરની ફૂદડી છે તે ડિટેલ તમારે આપવી ફરજિયાત છે, પરંતુ જ્યાં નામની પાછળ રેડ કલરની ફૂદડી નથી તે ડિટેલ તમે ના આપો તો પણ ચાલે, પરંતુ જ્યાં રેડ કલરની ફૂદડી છે તે તમારે કમ્પલસરી આપવાની રહેશે. તો મિત્રો જોઈએ ફોર્મ કઈ રીતે ભરવું. તો અહીં સૌથી પહેલાં તો અરજદારનું નામ લખવાનું રહેશે. અહીં અરજદારના પિતા અથવા તો પતિનું નામ લખવાનું રહેશે અને અહીં અરજદારની અટક છે તે લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો અહીંથી અરજદારનો જિલ્લો છે તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. આપણે કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો અરજદારે જે જિલ્લો સિલેક્ટ કરેલ હશે તે જિલ્લાની અંદર જેટલા તાલુકા આવતા હશે તે તમામ તાલુકાનું લિસ્ટ અહીં તમને જોવા મળશે. તેમાંથી અરજદારનો જે તાલુકો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમે જે તાલુકો સિલેક્ટ કરેલ છે તે તાલુકાની અંદર જેટલા ગામ આવતા હશે તે તમામ ગામનું લિસ્ટ મિત્રો અહીં તમને જોવા મળશે. તેમાંથી તમારું જે ગામ હશે તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી આગળ તમારે સરનામું લખવાનું રહેશે. અહીં ત્રણેય બોક્સમાં તમારું સરનામું લખવાનું રહેશે. ત્યાર પછી તમારા એરિયાનો જે પિનકોડ નંબર હોય છે તે પિનકોડ નંબર આ બોક્સમાં લખવાનો રહેશે. ત્યાર પછી અહીંથી તમારે તમારું લિંગ સિલેક્ટ કરી લેવાનું રહેશે. પુરુષ અથવા તો સ્ત્રી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમારી જાતિ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. તમે આર્થિક રીતે નબળા છો, એસટી કેટેગરી છો, એસસી કેટેગરી છો, ઓબીસી કેટેગરી છો કે જનરલ કેટેગરી છો તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમે દિવ્યાંગ છો કે કેમ તે હા અથવા ના તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો તમે દિવ્યાંગ હોય તો હા સિલેક્ટ કરવાનું અને ના હોય તો તમારે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમારે આ બોક્સમાં ઈમેલ આઈડી આપવાનું રહેશે. આ બોક્સમાં તમારે તમારો મોબાઈલ નંબર હોય છે તે આપવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આ બોક્સમાં તમારો આધાર કાર્ડ નંબર છે તે આપવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીં જે એકરાર લખેલ છે તે એકરાર વાંચી અને આ ચેકબોક્સ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારે અમુક ડિટેલ આપવાની રહેશે કે તમે આત્મામાં રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં. જો તમે આત્મામાં રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીં તો તમારે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે.
ત્યાર પછી તમે સહકારી મંડળીના સભ્ય છો કે નહીં તે તમારે અહીં સિલેક્ટ કરવાનું. જો સભ્ય હોય તો હા સિલેક્ટ કરવાનું રહેશે, નહીં તો તમારે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો કે નહીં તે તમારે અહીં લખવાનું રહેશે. જો સભ્ય હોય તો હા સિલેક્ટ કરવાનું, ના હોય તો તમારે ના સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે સ્માર્ટ હેન્ડ એન્ડ ટૂલ કિટની વિગતો છે તે આપવાની રહેશે. જેમ કે મિત્રો સૌથી પહેલાં તો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે સીમાંત ખેડૂત છો કે તમે ખેત મજૂર છો, તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો તમે સીમાંત ખેડૂત હોય તો સીમાંત ખેડૂત સિલેક્ટ કરવાનું, જો તમે ખેત મજૂર હોય તો તમારે ખેત મજૂર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંથી સ્માર્ટ હેન્ડ ટૂલ કિટની વિગત છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે કે તમે કઈ ઓજારની ખરીદી કરવા માગો છો, કઈ યોજના હેઠળ આ યોજનાનો લાભ લેવા માગો છો, તે યોજના છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. આપણે અત્યારે ઓટોમેટિક ઓરણી એક હાર છે તે અહીંથી સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો તમારે આ જે તમે યોજના છે તે સિલેક્ટ કર્યો છે તેની કેટલી ટૂલ કિટ તમને મળવાપાત્ર છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. તો મિત્રો આ જે આપણે ઓરણી સિલેક્ટ કરી તેની એક જ ટૂલ કિટ મળવાપાત્ર છે, એટલા માટે અહીંથી એક જ આવશે. જો એકથી વધારે હશે તો 1, 2, 3 એવું લિસ્ટ આવશે. તો મિત્રો અહીં આપણે અત્યારે એક સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો અહીંથી તમારે એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે એડ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે સ્માર્ટ હેન્ડ ટૂલ કિટની જે તમે સિલેક્ટ કરેલ છે તે એડ થઈ જશે અને આવી રીતે તમને જોવા મળશે. જો મિત્રો તમારે એકથી વધારે ઓજાર સિલેક્ટ કરવા હોય તો ફરીથી તમારે સ્માર્ટ હેન્ડ ટૂલ કિટ ઉપર જઈ અને તમારે ફરીથી તે કોઈ પણ ઓજાર છે તેને સિલેક્ટ કરી લેવાના રહેશે. માનો કે આપણે અત્યારે કોઈ પણ એક ઓજાર ફરીથી સિલેક્ટ કરી લઈએ. જેવો મિત્રો તમે બીજો ઓજાર સિલેક્ટ કરશો ત્યાર પછી તેની જેટલી સંખ્યા તમારે કેટલી લેવાની છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ફરીથી તમારે એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એડ બટન ઉપર ક્લિક કરશો તો તમે અહીં જોઈ શકો છો કે આ મુજબ તમને ફરીથી એડ થઈ જશે. એવી રીતે મિત્રો તમે ફરીથી તમારે કોઈ ત્રીજું ઓજાર હોય તો મિત્રો તે ઓજાર સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તેની જે કિટની સંખ્યા કેટલી છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ફરીથી એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમે જેવું અહીં ઓજારનું સિલેક્ટ કરી લેશો ત્યાર પછી એડ બટન ઉપર ક્લિક કરવું ફરજિયાત છે, તો જ અહીં તમે એડ થઈ જશે. જેવું મિત્રો અહીં એડ થઈ જશે તો જ તમારું ઓજાર છે તે માન્ય રહેશે. જો મિત્રો તમારા ભૂલથી તમારા કીધે કોઈ પણ બીજું ઓજાર છે તે એડ થઈ ગયું હોય અને તમે તેને ડિલીટ કરવા માગતા હોય તો અહીં સામે ડિલીટના ઓપ્શન બટન તમને જોવા મળે જ છે. ત્યાં તમે જેવું ડિલીટ કરશો એટલે મિત્રો તે ઓજાર તમે જે સિલેક્ટ કરેલ છે તે લિસ્ટમાંથી ડિલીટ થઈ જશે. તમે અહીં જોઈ શકો છો આપણે ત્રીજા નંબરનું જે સિલેક્ટ કરેલ ઓજારને ડિલીટ કરી દીધેલ છે. ત્યાર પછી નીચે મિત્રો તમારે બેંકની ડિટેલ છે તે આપવાની રહેશે. સૌથી પહેલાં તો તમારો બેંક કઈ જિલ્લામાં છે તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે અત્યારે કોઈ પણ એક જિલ્લો છે તે સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી તમારા બેંકનું નામ છે તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમારા બેંકનું નામ શું છે તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે મિત્રો તમે જે બેંકનું નામ સિલેક્ટ કરેલ છે અને તમે જે જિલ્લો સિલેક્ટ કરેલ છે તે જિલ્લામાં તે બેંકની બ્રાન્ચ જેટલી આવેલી છે તે તમામ બ્રાન્ચનું લિસ્ટ અહીં તમને જોવા મળશે. તેમાંથી તમારી જે બ્રાન્ચ હોય તેને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. જેવું મિત્રો તમે બ્રાન્ચ સિલેક્ટ કરશો એટલે અહીંથી જે બેંકનો IFSC કોડ છે તે મિત્રો કોડ ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી આ બોક્સમાં તમારા જે બેંક એકાઉન્ટ નંબર હોય છે તે બેંક એકાઉન્ટ નંબર આપવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમારે નીચે જમીનની વિગતો છે તે આપવાની રહેશે. તો મિત્રો સૌથી પહેલાં તો અહીં તમારે પસંદ કરવાના રહેશે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે અહીંથી તમારે પસંદ કરવાના રહેશે. તમે જમીન રેકોર્ડ ધરાવો છો કે ટ્રાયબલ લેન્ડ ધરાવો છો તે તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે અહીંથી જિલ્લો સિલેક્ટ કરી લેવાનો રહેશે, તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે અને ગામ છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે રેશન કાર્ડની વિગત છે તે આપવાની રહેશે. અહીં તમારો રેશન કાર્ડ નંબર તમારે દાખલ કરવાનો રહેશે અને નીચે સર્ચનું જે અહીં બાજુમાં બટન છે તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યોની નામ છે તે તમામ સભ્યોનું લિસ્ટ અહીં નીચે આવી જશે. તેમાંથી જે અરજદારનું નામ હોય તે અરજદારનું નામ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમે જે કેપ્ચર કોડ જોવો છો તે કેપ્ચર કોડ આ બોક્સમાં તમારે દાખલ કરવાનો રહેશે.
જો કેપ્ચર કોડ વ્યવસ્થિત ન વાંચી શકતા હોય તો અહીં રિફ્રેશના બટન ઉપર ક્લિક કરી અને તેને બદલી શકો છો. ત્યાર પછી મિત્રો તમારે અરજી અહીં સેવ કરવાની રહેશે. એટલા માટે અરજી સેવ કરો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે અરજી સેવ કરશો એટલે મિત્રો તમને એક એપ્લિકેશન નંબર આપવામાં આવશે અને મિત્રો તે એપ્લિકેશન નંબર છે તે સાચવવાનો રહેશે તમારે, કારણ કે ભવિષ્યમાં તમારે તે અરજી વિશે તમારે કોઈ પણ માહિતી જોતી હશે, તમે જે અરજી કરેલ છે તે માહિતી માટે, તો મિત્રો તમારે તે અરજી નંબર આપવો પડશે. હવે મિત્રો તમે જેવું અરજી સેવ કરી લીધા પછી તમારી અરજીને કન્ફર્મ કરવી ફરજિયાત છે. જ્યાં સુધી તમારી અરજી કન્ફર્મ નહીં તમે કરો તો તમારી અરજી છે તે માન્ય ગણાશે નહીં. હવે મિત્રો એકવાર અરજી સેવ કરી દીધા પછી જો તમારે કોઈ પણ તેમાં સુધારા વધારા કરવા હોય તો મિત્રો અહીં અરજી અપડેટ કરવા અહીં ક્લિક કરો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે ફરીથી તમારી પાસે અમુક ડિટેલ માંગશે, તે ડિટેલ આપવાની રહેશે. જેમ કે આપણે લાસ્ટમાં વાત કરી કે તમને એક અરજી નંબર આપવામાં આવશે, તે અરજી નંબર અહીં લખવાનો રહેશે. ત્યાર પછી જમીનનો ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર તમારે લખવાનો રહેશે. ત્યાર પછી સર્ચના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સર્ચના બટન ઉપર ક્લિક કરશો એટલે આપણે જે આગળ અરજી ફોર્મ જોયું તે અરજી ફોર્મ ઓપન થઈ જશે. તેમાંથી તમારે જે સુધારા વધારા કરવા હોય તે સુધારા વધારા કરી અને ફરીથી અરજીને સેવ કરી દેવાની રહેશે. હવે મિત્રો અરજી સેવ કર્યા પછી અરજીને કન્ફર્મ કરવાની રહેશે અને અરજી કન્ફર્મ કરવા માટે મિત્રો તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. ફરીથી મિત્રો આ મુજબની અમુક ડિટેલ છે તે તમારી પાસેથી માગશે. ત્યાર પછી મિત્રો છેલ્લે કન્ફર્મના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી તમારી અરજી છે તે કન્ફર્મ થઈ જશે. હવે મિત્રો એકવાર અરજી કન્ફર્મ થઈ ગયા પછી તેમાં તમે કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી શકશો નહીં. એટલા માટે તમારે જો કોઈ સુધારા વધારા કરવા હોય તો તે સુધારા વધારા કરી અને અંતે અરજી કન્ફર્મ કરવાની રહેશે. હવે મિત્રો આ તમે જે અરજી કન્ફર્મ કરી છે તેની તમારે પ્રિન્ટ લેવી હોય તો અહીંથી આ બટન ઉપર ક્લિક કરી તમે પ્રિન્ટ લઈ શકો છો. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે ફરીથી આ મુજબની અમુક તમારી પાસે ડિટેલ માગશે. ત્યાર પછી નીચે પ્રિન્ટનું બટન હશે, ત્યારથી તમારે પ્રિન્ટ તમે લઈ શકો છો. હવે મિત્રો તમે જે પ્રિન્ટ લ્યો તેમાં તમારે સિગ્નેચર કરી અને મિત્રો તેને અપલોડ કરવાની હોય છે. અપલોડ કરવા માટે મિત્રો આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ફરીથી આ જ ડિટેલ માગશે, તે ડિટેલ ફિલ કરી અને તમારે તે પ્રિન્ટને અપલોડ કરી દેવાની રહેશે તમારા સહી સિક્કા કરી. અને મિત્રો તેની સાથે જો તમારે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવા હોય તો મિત્રો અહીં તમે ક્લિક કરીને તે પણ કરી શકો છો. હવે મિત્રો જો તમારે અરજી પ્રિન્ટ કરી અને તેને અપલોડ ન કરવી હોય તો મિત્રો અહીં તમને લખેલ જ છે માહિતી, તે તમારે વાંચી લેવી કે અરજીનું પ્રિન્ટ આઉટ લેવું ફરજિયાત છે. ઓનલાઈન અરજીની પ્રિન્ટ આઉટ લઈ તેમાં સહી સિક્કાના નિશાન કરી અરજી પર દર્શાવેલ ઓફિસ અથવા તો કચેરીના સરનામે અરજી કર્યાની તારીખ દિન 7માં રજૂ કરવાની રહેશે. જો મિત્રો તમે ઓનલાઈન તમે અરજી કરો છો તેની પ્રિન્ટ લઈ તેમાં સહી સિક્કા કરી અને અપલોડ નથી કરતા તો મિત્રો તમારે જે અરજીમાં ઓફિસ અથવા તો કચેરીનું સરનામું છે તે સરનામે તમે અરજી કરી છે તે અરજીની તારીખથી 7 દિવસની અંદર તે સરનામે તમારે તે અરજી આપવાની રહેશે. અને જો મિત્રો તમે ઓનલાઈન અપલોડ જ કરી દો છો સહી સિક્કા કરી તો મિત્રો તેનું તમે જે ફાઇલ અપલોડ કરો તે ફાઇલનું ફોર્મેટ છે તે PDF ફોર્મેટ હોવું જોઈએ અને તે ફાઇલની સાઇઝ છે તે 200 KB કરતાં વધારે હોવી જોઈએ નહીં. તો મિત્રો આશા રાખું છું કે તમામ પ્રકારની માહિતી તમને મળી ગઈ હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલમાં હજુ નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હજુ પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અવશ્ય અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવા ટોપિક સાથે નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.